ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા ગઢડા શામળાજી ગામે મહાયજ્ઞ તેમજ પરંપરાથી ચાલી આવેલી કુળદેવીઓને રીઝાવવા માટે ડાકલા એટલે કે રમણ કહેવામાં આવે આ રૂડો અવસર. ગઢડા શામળાજી હવનના દિવસે રાત્રે રાસ ગરબા તેમજ માતાજીના ડાકલાની રેકડી રમઝટ ભક્તિના રંગમાં રંગાયા. ભુવાઓ તેમજ ભક્તો મહંતોએ પણ લાભ લીધો હતો ભક્તિનો. રબારી ભુવા જે નાગજીભાઈ મહાદેવભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં મહાયજ્ઞમાં મહાપ્રસાદ તેમજ આજુબાજુના ગામોના ભુવાઓએ પણ લાભ લીધો હતો. ડેકલા વગાડીને માતાજીની રેઘડી ભાવક દ્રશ્યો પણ ઉત્પન્ન થાય છે. ડેકલા વગાડીને ઉત્પન્ન થતા હોય છે માતાજીનો અનુપ મહિમા. રેઘડી મહિમા રબારી સમાજમાં અનોખો માનવામાં આવે છે. માતાજીના ડાકલા વગાડીને ભુવાઓ રીઝવતા હોય છે અને કુળદેવીઓના એકબીજાના ગામમાં વાયક પણ આપવામાં આવતા હોય છે, જેથી કરીને ભુવાઓ દર્શનનો લાભ લેતા હોય છે. સવારે હવન ચાલુ કરવામાં આવ્યું હતું અને 5 વાગ્યા પછી પુનઃ વિરામ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માતાજીના રાસ ગરબા અને રાત્રે ધૂમધામથી એકબીજા પર અબીલ ગુલાલ તેમજ ફૂલ દ્વારા માતાજીના ડેકલા વગાડીને ભુવાઓ રંગમાં રંગાઈ જાય છે. વડીલોથી ચાલી આવેલી પરંપરા અનોખી મહિમા ગઢડા શામળાજીના રબારી ભુવાજી નાગજીભાઈ મહાદેવભાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો ચીફ. આગળ જઈને ઉતાર પીંછા ના પાડી તો વધારે મનોજમાં માતા છું તે દાડે પાટણમાં કૂદી એ દાડે કોઈને કરિયામણ બનાવી નહીં. હું કહું છું, હું તો મારા ભગવાનના ઘેરથી બનેલી છું. હું કહું છું મારા સવાય શીખવા જવાની જરૂર નહીં લે. હું કહું છું ભાઈ, એટલે મારા દીવાની શરતે ઉભા રહેજો, આંસુ વિશ્વા રાખજો. હું કહું છું એ મહાદેવ કાલે રંગું છું, કદાચ મહાદેવને એવું આવ્યું. હું કહું છું ભાઈ, 2 માણસ અને હું સતુરનો જસુ પટેલ મારા નેવા બેઠેલા 4 દાડા થયા. એટલે હું માતાએ એવું કીધું, હું મહાદેવની પરીક્ષા લેવા જઉં છું. તે મહાદેવ મને ઓળખશે કે નહીં ઓળખતો. સતુર જસુ આસુ ખોટું ગાય મોદી પડી એટલે મહાદેવની યાદી ગયા. હું કહું છું પણ હું માતાએ તો આગળ પહોંચી ગયેલી હતી 2 દાડા પહેલાં. હું કહું છું કે હું મહાદેવની પરીક્ષા લેવા નીકળેલી પાછી. હું કહું છું કે મહાદેવ મને ઓળખશે કે નહીં ઓળખતો. હું કહું છું કે મારા જવું સદીના ભગવાન એવું કહે છે વેળાએ તારા પરેશભાઈ, હું માતા જબરી નહીં. જબરો તમારો વિશ્વાસ હોય એટલે હું માતા તમારા નેવા ટોપું કરવા આવેલી છું. હું કહું છું આનંદભાઈ, ફેર માટી આલીએ. હું માતાએ તમારા ગાડી તમારા ભુવાએ તમારા ગાડી નહીં કીધું તારે મારા પાછળ જોડાવી. હું કહું છું હું માતાએ કીધું ભાઈ આવી મારા દીવે ખાલી ફૂલેનો લાડવો કરીને દૂધનું નારિયેળ વધારીને મારી બધી માતાઓ જમાડીને જો કદાચ તમારા વાર્તા ના પૂરા કરું કે જગતમાં મહાદેવની માતા. હું કહું છું દોડી લાજુ. હું કહું છું તારા ગેરવનો જો કદાચ હું માતાએ જગાડ્યો. હું કહું છું
એ તો આ એક ખોટ પડવાની કે જગતમાં મારીની માતા ના માનતા આવું કહું છું. મારા માતાને તમારા સોનાના સત્તરની જરૂર નથી લે આવું કહું છું. હું માતાએ તમને એટલું જ કીધું હતું કે મારે તો ફૂલનો લાડવો આવ્યો એટલે હું માતા રાજી લે એવું કહું છું. પછી આસો નાભીનો વિશ્વાસ રાખજો એવું કહું છું. તો તમારા વિશ્વાસે જો ફૂલ ના ઉગાડું તો જગતમાં મહાદેવની માતા ટળી જવું કહું છું. એ હું હજી કેવું કહું છું મહાદેવ, ડૉક્ટરની ડિગ્રીનો ફેલ કરવાનું એ મારા માતાના મેં તેજ છે, તમારા મેં વિશ્વાસ હોય છે. હું કહું છું ડૉક્ટર છૂટી પડે પરેશભાઈ, હું કહું છું તો એ મારા માતાના મેં છે. હું કહું છું મારો રોમ ઉગાડીને જો કદાચ મારા રોમના ઘેરથી ભીખ માગીને તો પૂરું નાખવું તો જગતની મારી માતાને તે સારું બનાવે રોમ કરે. હું કહું છું ભાઈ હું તો એક તખલા બાર માતા છું. હું કહું છું રતિભાર જગત ફૂંક મારા નંબર બી ઉડી જાઉં. હું કહું છું આવી તખલા જેવડી માતા છું. હે સારું બનાવે સતીનભાઈ રોમ કરે. હું કહું છું તે મારા તખલા ઉપર જો કદાચ વિશ્વાસ. હું કહું છું તું તો મારો ભગવાન આશ્રમ થઈને ના ઉભો રહ્યો તો જગતમાં મારીની માતા ટળી જવું કહું છું ભાઈ. ત્યાં વાળી માતાઓ આવી છે હાવની મારી માતાની રજા છે. હું કહું છું ભાઈ એ આવેલી માતાઓની આશી લ્યો મારી ભાઈ. પેલાએ મારા દીવાના ભગવાન એવું કહી છે તો જો સહીનો હવાએ જો અર્થો પૂરો ના કરું તો જગતમાં મહાદેવની માતા ટળી જવું કહું છું. तो मेरो पर्वत तुम कर्ण गरीबन होते नमावा मारे पाटण राजा सिद्धार्थ मारे पार्वर मारे अमी सुंदर मनारी आओ मारे पाटण मारे महादेवनी सधी कुमार આવું છે મારો મારા ખોડિયાના ખૂબ જજારો તો રોમ રોમ છું તો હકોડું સાંભળતા હું ભગવાન દેખું મારો જીવનનો ભગવાન આવું ના આજથી હાલત છે સારું બને રોમ બનાવે રોમ ઝઘડો છે આજે ભાઈ આવું છે ભાનું મારા ખૂબ જજારો રોમ રોમ છું ભાઈ. સત્તાજી ભાઈ ईश्वर भाई जेनो अंधे हो हाथ नाया नारो नाम के मार्गे वातो बनारी आओ
મારી વિપુલ બૈના લેખ લખનારી મારી મહાદેવની એનું કરે જગતથી મારી કરા કરીના ખેલમો પરેશભાઈ ગોડું પકડનારી